જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. આજના સારા દિવસના પ્રોગ્રામમાં સારા દિવસનો પુરુષાર્થ સામાયિક જ્ઞાન મળ્યા પછી આપણે 24 કલાકના સામાયિકમાં મુકાઈ ગયા છે. એટલે બેસીને કરવું હોય તો કરાય, પણ મુખ્ય આપણે આપણો નિશ્ચય સવારે પાકો કરી લઈએ કે આખા દિવસ દરમિયાન મારે શું કરવું છે. તો પછી અંદરના પ્રજ્ઞાશક્તિ સ્વરૂપ દાદા ભગવાન આપણને દિવસ દરમિયાન સારી રીતે ગાઈડ કરે, દેખાડે. એટલે દિવસ દરમિયાન આપણે આ 5 ઇન્દ્રિયોના કર્મફળ સ્વરૂપી ભોગવટાને સારી રીતે જોવા છે, જે સારું ખરાબ લગાડે છે. એમાં જાગૃતિથી આપણે જોઈશું એ ખરા, અને સારું ખરાબ લાગે તો ત્યાં એ કોને સારું કે કોને ખરાબ લાગે તે નામધારીને લાગે છે. એટલે આપણું પોતાપણાનો ભાગ પણ સરસ રીતે ઓગળતો જાય છે, ઓળખાતો જાય છે, ઓગળતો જાય છે. અને આ 5 ઇન્દ્રિયોના વિષયમાં આપણે એની અસરોમાંથી આપણે એને સારી રીતે જોઈને જુદા રહેવાનો એક સરસ પુરુષાર્થ થાય છે. તો સ્પર્શનો આપણે લીધો, પછી સ્વાદનું લીધું, 6 રસો: કડવો, તીખો, તુરો, ખાટો, ખારો, ગળ્યો. પછી ગંધ, સુગંધ, દુર્ગંધ. આ 3 વસ્તુ આપણે લીધી છે. આવતા અઠવાડિયાથી આપણે આંખનું જોઈશું. એ બહુ મોટો લાંબો વિસ્તાર વાળું થશે, પણ આ 3 બહુ મુખ્ય વસ્તુ છે. તેમાં સ્પર્શ અને બધું બધું જ એમાં આવી જાય છે. પણ આપણે એનો પૂરેપૂરો લાભ લઈશું, એની જાગૃતિ રાખીશું કે દાદા આ જે સારું ખરાબ લગાડે એને મારે સારી રીતે જોવું છે. અને દાદા કૃપા કરીને આપણને બધાને અંદરથી પ્રજ્ઞાશક્તિ દ્વારા દેખાડે, એવી આપણે ખાસ પ્રાર્થના કરીએ દાદા ભગવાનને. બાકીનો આખા દિવસનો પ્રોગ્રામ સવારે 10:15 ગુજરાતી સત્સંગ, 4:30